મલ્ટીપ્લેક્સ લવર્સ છો બટ ટાયર્ડ ઓફ પાર્કિંગ, ટિકિટ એન્ડ અ ક્રાઉડ હેઝલ? તો શું બેટર છે, એક મલ્ટીપ્લેક્સ હોલ એક્સપિરિયન્સ કે એક પર્સનલ હોમ થિયેટર? લેટ્સ સેટલ ધીસ વન્સ ફોર ઓલ. વેલકમ ટુ Dsquare ઇલેક્ટ્રોનિક્સ. મલ્ટીપ્લેક્સ હોલમાં જવું મીન્સ બિગ સ્ક્રીન, ડોલ્બી એટમોસ સાઉન્ડ, ક્રેઝી વિઝ્યુઅલ્સ, ફૂલ ઓન વાઇબ. બટ ક્રાઉડેડ હોય, પાર્કિંગની ટેન્શન, ટાઈમ બાઉન્ડ શોઝ, નોઇઝી એન્વાયરમેન્ટ એન્ડ ડોન્ટ ફર્ગેટ टिकट पॉपकॉर्न कॉम्बो इक्वल टू 2000 प्लस का खर्चा. एक बार मूवी स्टार्ट થઈ ગયા પછી નો પોઝ, નો રિપીટ, નો પર્સનલ સ્પેસ. બટ હું તમને એવું કહું કે આ એક્સપિરિયન્સ તમે ઘર પર પણ ક્રિએટ કરી શકો છો, વગર ટિકિટ કે ટાઈમ પ્રેશર, વગર કોઈ બેકગ્રાઉન્ડ નોઇઝ કે ટેન્શન. લેટ્સ ટોક અબાઉટ પર્સનલ લક્ઝરિયસ હોમ થિયેટર. ઇમેજિન કરો તમારું ફેવરિટ મૂવી તમારા કમ્ફર્ટમાં, તમારા ટાઈમ પર, નો નોઇઝ, નો ડિસ્ટ્રેક્શન એન્ડ ફૂલ કંટ્રોલ. પોઝ બટન છે, રિવાઇન્ડ કરો, સબટાઇટલ એડ કરો, ટોટલ કંટ્રોલ ઇઝ ઇન યોર હેન્ડ. નેટફ્લિક્સ, અમેઝોન, હોટસ્ટાર બધું જ એક ક્લિક પર. બીજા લોકોની ચોઇસની વેઇટ કરવાની જરૂર જ નથી. ફેમિલી, ફ્રેન્ડ્સ, ડેટ નાઇટ, ક્રિકેટ મેચિસ, એક થિયેટર જેવું ફીલ પણ આપના લિવિંગ રૂમમાં, જ્યાં કોઈ મોબાઈલ રિંગટોન ડિસ્ટર્બ નહીં કરે અને તમારું મૂડ ઓલવેઝ ઓન પોઈન્ટ રહે. બેસ્ટ પાર્ટ, એકવાર ઇન્વેસ્ટમેન્ટ અને એન્જોય કરો વર્ષો સુધી. નો મંથલી સબસ્ક્રિપ્શન ફોર સીટ, નો વીકેન્ડ બુકિંગ. તમારી સીટ તો હંમેશા રિઝર્વડ જ છે બોસ. અને આ બધું પોસિબલ છે Dsquare ઇલેક્ટ્રોનિક્સ સાથે. અમે બનાવીએ છીએ કસ્ટમ ડિઝાઇન હોમ થિયેટર સેટઅપ, સ્ક્રીન સાઇઝ, અકોસ્ટિક, એમ્બિયન્ટ લાઇટ, પ્રોજેક્ટર બ્રાઇટનેસ બધું તમારા સ્પેસ પર મેચ કરો. ચાહે લિવિંગ રૂમ હોય કે ડેડિકેટેડ થિયેટર રૂમ, અમે લેઆઉટ ડિઝાઇનથી લઈને ઇન્સ્ટોલેશન સુધી એવરીથિંગ હેન્ડલ કરીએ છીએ. 4K પ્રોજેક્ટર્સ, ડોલ્બી સરાઉન્ડ સાઉન્ડ, સ્માર્ટ લાઇટિંગ, મોબાઈલ રિમોટ, ટોટલ સિનેમેટિક સેટઅપ જે તમારા બજેટમાં ફિટ થાય. સિનેમા હોલ ઓફર્સ થ્રિલ બટ હોમ થિયેટર ઓફર્સ લક્ઝરિયસ કમ્ફર્ટ. સિનેમા હોલ gives you a show time but home theater gives your time. તો શું તમને રેડી છો તમારા ઘરને સિનેમા બનાવવા માટે? અમે છે Dsquare ઇલેક્ટ્રોનિક્સ, તમારા સપનાને રિયાલિટી બનાવવા માટે. ફ્રોમ ડિઝાઇન ટુ ડિલિવરી, સ્પીકર્સ ટુ સ્ક્રીન, અમે બધું મેનેજ કરીએ એન્ડ ટુ એન્ડ. તમે રિલેક્સ કરો અને પોપકોર્ન રેડી રાખજો. કોલ, લાઇક એન્ડ સબસ્ક્રાઇબ. Dsquare ઇલેક્ટ્રોનિક્સ. પાવર, સિક્યુરિટી, એન્ટરટેનમેન્ટ એન્ડ ઇનોવેશન ઓલ અંડર વન રૂફ. ઘર પર બનાવો એક પર્સનલ થિયેટર ઓનલી વિથ Dsquare ઇલેક્ટ્રોનિક્સ.